નમસ્કાર મિત્રો, હું ચેતન પરમાર મારી યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત કરું છું। આજે આપણે જોવાના છે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત 24 કિલોમીટર દૂર આવેલા સુરવાણી વોટરફોલ। રસ્તામાં બીજા ઘણા મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે। વોટરફોલ હજુ 100 મીટર દૂર હોવા છતાં પણ પ્રવાસીઓની ભીડ તમે આસાનીથી જોઈ શકો છો। સુરવાણી વોટરફોલ જે અંદાજે 150 ફૂટની ઊંચાઈ ધરાવે છે। આ વોટરફોલ મુખ્ય બે ભાગમાં વહેંચાયેલો છે। સૌથી વધુ પ્રવાસીઓ આ નીચેના વોટરફોલ ઉપર એન્જોય કરતા હોય છે। ફ્રેન્ડ્સ, સુરવાણી વોટરફોલ તમે જોઈ રહ્યા છો। 150 ફૂટની ઊંચાઈ ધરાવતો આ વોટરફોલ વેસ્ટર્ન ઘાટ અને હિમાલયમાંથી કોઈ વોટરફોલનો નજારો હોય એ પ્રમાણે આપણને દેખાઈ રહ્યો છે।
તમે તમારી મોટર બાઇકથી અથવા પ્રાઇવેટ કારથી ખૂબ જ આસાનીથી ત્યાં જઈ શકો છો. ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે આ વિડીયો ટૂરમાં તમને ખૂબ જ મજા આવી હશે. ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ ચેતન પરમારને સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને વધુમાં વધુ નર્મદા જિલ્લા અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના ટુરિસ્ટ પ્લેસની હું તમને મુલાકાત કરાવતો રહું.